वर्णानामर्थसङ्घानां रसानां छन्दसामपि मङ्गलानां च कर्तारौ वन्दे वाणी विनायकौ भवानी शङ्करौ वन्दे श्रद्धा विश्वासरूपिणौ याभ्यां विना न पश्यन्ते सिद्धा स्वान्तस्तमीश्वरम्। અવાજ બરોબર નથી. હવે અરણ્યકાંડનું મંગલાચરણ કરીએ. મૂલમ ધર્મતરોર્વિવેકજલતે પૂર્ણેન્દુમાનંદદમ વૈરાગ્યાંબુજભાસ્કરમ ह्यगगनध्वान्तापहं तापहं मोहाम्बोदरपूगपाटनविधौ स्वसम्भवं शङ्करं वन्दे ब्रह्मकुलं कलङ्कशमनं श्रीरामभूपप्रियं सान्द्रानन्दमय एक मिनट तो सांद्र आवाज धीमो કરી દો. કરીએ. સાંદ્રાનંદ सान्द्रानन्दपयोदसौ भगतनुं पीताम्बरं सुन्दरं पाणौ बाणशरासनं कटिलसत्तूणीरभारं वरं राजीवायतलोचनं द्रुतजटाजूटेन संशोभितं सीतालक्ष्मणसंयुतं पथिगतं रामाभिरामं भजे. મને એમ છે વ્યાસમાં તે મૂકી દીધું લાગે છે. ઓમ ઓમ તો આપણે બરોબર નથી. આપણે અરણ્યકાંડમાં છીએ, ત્રીજા સોપાનમાં, અને અત્યારે કઈ ચર્ચા ચાલે છે? તો ક્યાં તો પછી બંધ જ કરી દે. તો અત્યારે ના ચાલતું જ નથી, બહુ જ ધીમું છે. તો આપણે આગળ વધીએ. હવે થોડું એવું હોય તો સંભળાય, નહીં તો નજીક આવી જાઓ. માઇકનું બરોબર નથી. આપણે શરૂ કરીએ ત્યાં સુધીમાં એ થઈ જશે. હા, અગસ્ત્ય ઋષિ પાસે રામ જાય છે અને એમની સાથે સત્સંગ કરે છે, અને એમની પાસે
મંત્ર માગે છે. જેવી રીતે એમણે વાલ્મીકીજીને પૂછ્યું હતું, શ્રી રામે વાલ્મીકીજીને પૂછ્યું હતું કે મારે ક્યાં રહેવું, વનમાં મારે ક્યાં નિવાસ કરવો, એ એમનો એક પ્રશ્ન હતો. પછી આગળ જતાં ભરદ્વાજ મુનિને પણ એમણે માર્ગ માટે પૂછ્યું. હતું અને હવે અગસ્ત્ય ઋષિને પણ પૂછી રહ્યા છે. અગસ્ત્ય ઋષિને શું પૂછે છે કે હવે તમે મને મંત્ર આપો. શેનો મંત્ર આપો? એટલે કે સલાહ આપો. સલાહ માગે છે કે હવે મારે કેવી રીતે આગળ વધવું, હવે ક્યાં નિવાસ કરવો અને કેવી રીતે આગળની બધી યોજના કરવી, એ પ્રકારે અગસ્ત્ય ઋષિને પૂછે છે. અગસ્ત્ય ઋષિ એમને સરસ જવાબ આપે છે અને પહેલાં તો એ પણ રામને કહે છે કે તમે મને પૂછી રહ્યા છો, તમે સમગ્ર જગતના નિયંતા છો, તમારા વગર, તમારી ઈચ્છા વગર એક પાંદડું પણ ન હલી શકે અને તમે મને પૂછો છો કે મારે ક્યાં રહેવું, ક્યાં જવું, હવે પછી આગળ શું કરવું, આ બધું આપ મને પૂછી રહ્યા છો. એમ કરી અને અગસ્ત્ય ઋષિ પહેલાં ભગવાનના વખાણ કરે છે, ભગવાનને ઓળખી જાય છે. આ બધું થયું પછી કહે છે હા તમારી વાત સાચી છે, હું તમને હવે કહીશ કે તમે હવે પંચવટી પાસે નિવાસ કરો. નાસિક પાસે આ સ્થળ આવેલું છે, હજી આજે પણ ત્યાં છે અને ત્યાં તમે નિવાસ કરો. એ દંડકારણ્યમાં આ જગ્યા આવેલી છે અને દંડકારણ્ય અનેક વર્ષોથી એક ઋષિના શ્રાપને કારણે શુષ્ક બનીને વેરાન થઈને રહેલું છે. તો આપ ત્યાં નિવાસ કરશો તો એ આખું સ્થાન પવિત્ર થઈ જશે અને એ જરૂરી છે. પ્લસ સૌથી મોટી વસ્તુ તો શું છે કે દંડકારણ્યમાં બધા રાક્ષસોનો વાસ છે. બધા રાક્ષસો ત્યાં રહી રહ્યા છે અને એ જગ્યાને અત્યંત ભયાનક બનાવી દીધી છે. એટલે ઋષિમુનિઓ ત્યાં રહી જ નથી શકતા. યજ્ઞ યાગાદિ વગેરે કોઈ ઉત્તમ કાર્ય ત્યાં થઈ નથી શકતું. માટે હવે ત્યાં જાઓ, આપ ત્યાં જાઓ. અને એની એ પ્રકારની સલાહથી ભગવાન સીતાજી અને લક્ષ્મણજી સહિત પંચવટીમાં આવી પર્ણકુટી 2 બનાવે છે અને ત્યાં હવે રહી રહ્યા છે. એમના આવવાથી જ ભગવાનની પવિત્રતાને કારણે આખું સ્થાન બદલાઈ જાય છે. ધીરે ધીરે ત્યાં હરિયાળી છવાઈ જાય છે, વસંત ઋતુ આવે છે, ફળ ફૂલ આવે છે. વનમાં ચારે બાજુ ફળ ફૂલ, જાણે કે ભગવાનની બધા સમગ્ર કુદરત ભગવાનની સેવા કરવા માગતું હોય એ પ્રકારે ભરી અને કુદરત એમને આપે છે. આ બધું થયું પછી એક દિવસ લક્ષ્મણજી ભગવાનને પ્રશ્ન કરે છે. એક પ્રશ્ન નહીં, 5 પ્રશ્નો કરે છે. એટલે આવી રીતે આપણે રામાયણમાં જોઈશું ઘણો બધો સત્સંગ પણ થાય છે ભગવાન અને લક્ષ્મણ વચ્ચે, અને આવી રીતે અનેક બધા સંવાદોમાં ઘણો સત્સંગ ત્યાં થતો હતો. તો લક્ષ્મણજી કહે છે કે મને તમે આ સમજાવો. શું સમજાવો? તો સરસ પ્રશ્ન કર્યો એમણે. શું પ્રશ્ન કર્યો? તો 13મા દોહા પછી ની ત્રીજી ચોપાઈ, 13મા દોહા પછીની ત્રીજી ચોપાઈ. એક બાર પ્રભુ સુખ આસીના, લક્ષ્મણ વચન કહે છલહીના. ભગવાન શાંતિથી ત્યાં બેઠા છે ત્યારે લક્ષ્મણજી પ્રશ્ન કરે છે. શું કરે છે? સુર નર મુનિ સચરાચર સાઈ, મેં પૂછવું નિજ પ્રભુ કી નાય. તમને હું હે ચરાચરના સ્વામી, હું તમને પ્રશ્ન કરું છું, તમે મને આ વસ્તુ સમજાવો. શું સમજાવો? કહો જ્ઞાન, વિરાગ, અરુમાયા. 3 વસ્તુ. જ્ઞાન વિશે મને કહો, વૈરાગ્ય કોને કહેવાય એ કહો, માયા કોને કહેવાય એ કહો, પ્લસ ચોથી વસ્તુ કહો શું ભગતિ કરહો જેહી દાયા. અને ભક્તિ શું છે એ આપના મુખેથી જ આપ મને ભક્તિની સમજ આપો, જેને કારણે ભક્તિને વશ છો આપ. ભક્તિને કારણે એ જીવ ઉપર તમે દયા કરો છો. જેની પાસે ભક્તિ છે એના ભગવાન થઈ જાય છે. ભક્તિરૂપી સંપત્તિ જેની પાસે છે
એના ભગવાન થઈ જાય છે. ભગવાન એના દાસ બની જાય, એમની પાછળ પાછળ ચાલે, એવું બધું છે. તો એ ભક્તિ શું છે આપ મને સમજાવો. 4 વસ્તુ થઈ: જ્ઞાન, વૈરાગ્ય, માયા, ભક્તિ. પછી આગળ પૂછ્યું 14મા દોહામાં કે ઈશ્વર જીવ ભેદ પ્રભુ सकल कहो समुजाई जाते होय चरण रति शोक मोह भ्रम जाई. ઈશ્વર અને જીવમાં શું ભેદ છે એ પણ આપ મને સમજાવો, અને જેથી કરીને આ બધું સમજીને મારી બધા જ શોક અને આ બધું નષ્ટ થાય અને આપના ચરણોમાં મારી પ્રીતિ થઈ જાય. આટલા 5 પ્રશ્નો લક્ષ્મણજી પૂછે છે. તો રામજી શું કહે છે? થોરે હી મહ સબ કહું બુજાય. હું તને સંક્ષેપમાં બહુ ઓછા શબ્દોમાં હું તને આ સમજાવું. સમજદાર માણસ થોડામાં સમજી જાય, અને તું બહુ ધ્યાનથી હવે સાંભળજે બસ. અને એમણે કહેવાનું શરૂ કર્યું. સૌથી પહેલાં માયા કોને કહેવાય એ એમણે સમજાવ્યું. સરસ કહ્યું, મેં અરુ મોર તોર તે માયા, હું અને મારું, તું અને તારું, આ માયા છે. આ માયા છે જે એકમાત્ર છે. ભલે એક નથી દેખાતું, અનેક રૂપમાં આવે છે. એક જ આકારના બધા જ શરીર અને બધા જ મુખ એવું હોય તો ના સમજ પડે, તો કંઈ પ્રશ્ન ના રહે. બધા એક જ, પણ બધા જુદા જુદા વેશ, જુદા જુદા નામ, જુદા જુદા રૂપમાં બધા આવે છે. અને એને કારણે એક માયા, મીન્સ કે આ માયાનો અંચળો છે. વિષમતા દેખાય છે, દ્વૈત દેખાય છે, ત્યારે એને સાચી માની લેવી અને હું અને મારું એવા ભેદ પાડવા. આ હું અને મારું, આ તું અને તારું. આટલી જમીન મારી, ત્યાં તારે પ્રવેશ નહીં કરવાનો. પેલી જમીન ત્યાં આપણે અહીંયા ફેન્સિંગ બાંધી દે, સામેની બાજુથી બીજો દેશ શરૂ થાય. જો અંદર ગયા, ટ્રેસ પાસિંગ, કંઈ પણ એવું થયું તો ખલાસ. ટૂંકમાં હું અને મારું, તું અને તારું, આ માયા છે. બહુ સંક્ષેપમાં સમજાવે. માયાના અનેક કાર્યો છે, પણ મુખ્યત્વે માયા શું છે? હું ને મારું, તું અને તારું, બસ. આના કારણે આ વસ્તુએ પ્રત્યેક જીવને સંસારમાં રોકી રાખ્યા છે. હું અને મારું કરીએ, તું અને તારું કરીએ, ત્યાં સુધી સંસાર માયા કામ કરી લે. માયાના જીવ માયાના વશમાં છે. કોને કારણે? આને કારણે. આવા વિભાગ કરવાને કારણે એ માયાના વશમાં છે. માયા આપણું નિયંત્રણ કરી નાખે છે આના કારણે. તો એ સમજાવ્યું. પછી કહ્યું કે માયાના બે રૂપ છે. કયા? તો કે તેહી કર ભેદ સુનહું તુમ સૌ, કે હું તારી સમક્ષ આ માયાના જે બે ભેદ છે એ તને કહું છું. વિદ્યા અપર અવિદ્યા દો, વિદ્યા માયા અને અવિદ્યા માયા. વિદ્યા માયા અને અવિદ્યા માયા. અવિદ્યા માયામાંથી છોડાવવા માટે વિદ્યા માયા જોઈએ. અવિદ્યામાંથી છોડાવવા માટે અવિદ્યા સંસારમાં પતન કરાવે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય, હું ને મારું, તું, તારું. એ માયામાં વધુ ને વધુ દંદ્રમ્યમાણાહ પરિયંતિ મૂઢાહ. ભગવાન કઠોપનિષદમાં, મુંડકોપનિષદમાં આ મંત્ર આવે છે કે માયા અવિદ્યાયા મંતરે વર્તમાનાહ સ્વયં ધીરા પંડિતમ મન્યમાનાહ. અવિદ્યાની વચ્ચે અવિદ્યારૂપી વમણમાં ગોથા ખાય છે જીવ. અને અવિદ્યા એટલે શું? ને મારું, તું ને તારું, તારું મારું સૈયારું, મારું મારું પોતાનું. આ બધી વસ્તુ જે છે એ માયા છે. એમાં ને એમાં, અને એ શું કરે? હું જ સાચો. એમાં ને એમાં ગોળ ગોળ માણસ ફર્યા કરે. દંદ્રમ્ય માણસ પરિયંતિ મૂઢા અંધે નૈવ નિયમાના યથાંધાહ. એક આંધળો બીજા આંધળાને દોડે. આંધળો લીડર. આપણો નેતા કોણ? અંધ વ્યક્તિ. આ અવિદ્યા અંધ નેતા છે.
એ આપણને દોરતી હોય છે અને એના વશમાં એના ગાઈડન્સ નીચે આપણે આપણું જીવનનું સંચાલન કરતા હોય છે. એ બાંધનારી માયા છે, સંસાર તરફ લઈ જનારી માયા છે. તો એમાંથી છોડાવનારી કોણ? માયા જ જોઈએ, પણ કેવી? વિદ્યા માયા. તો અત્યારે વિદ્યા માયાની ઉપાસનાના દિવસો છે. માયાને દેવી તો ખરેખર સગુણ અને નિર્ગુણ રૂપ બંને ધરાવે છે. તમે લલિતા સહસ્રનામ વાંચો ને તો તમને એકદમ ખ્યાલ આવે. ભગવાન દેવીનું બધું નિર્ગુણ સ્વરૂપનું જ બહુ વર્ણન છે. નિર્ગુણ સ્વરૂપનું જ ઘણી વાત. ટૂંકમાં નિર્ગુણ અને સગુણ બંને રૂપે, સગુણ પણ છે દેવી અને પરમ બ્રહ્મ પણ છે. એના ગુણને, ગુણરૂપી ઉપાધિને દૂર, એના અધિષ્ઠાન રૂપે દેવી મિથ્યા જગત અધિષ્ઠાના, મિથ્યા જગતનું અધિષ્ઠાન એવું એનું એક નામ છે દેવીનું. તો એ ટૂંકમાં ઉપાસના કરીએ, વિદ્યાની ઉપાસના. જીવનમાં શેની ઉપાસના જોઈએ? વિદ્યાની. ભક્તિ એ જ ઉપાસના છે. એ જ્યારે કરો ત્યારે જગતનું સાચું સ્વરૂપ આપણને ખ્યાલ આવે, ઉત્ક્રાંતિ આપણી થવા માંડે. તો આ બે છે. એક દુઃખ આપનારી છે, એ જાણવું. એક દુઃખ આપનારી છે અને બીજી એમાંથી છોડાવનારી છે. આ ભગવાને કહ્યું. પછી આગળ જ્ઞાન શું છે? તો ભગવાને કહ્યું કે જ્ઞાન શું છે? જ્ઞાન માન જહ એકહું નાહી, જ્યાં માનીપણું નથી, દંભીપણું નથી, સરળતાનો અભાવ જ્યાં છે, સરળતા જે ટૂંકમાં સરળતા જ્યાં હોય, માનપણું ન હોય, દંભ ન હોય, અહિંસા હોય, આ બધાને જે ભગવાને ભગવદ્ ગીતાના 13મા અધ્યાયમાં જે 20 મૂલ્યોની વાત કરીને એને અહીંયા જ્ઞાન કહે છે. એ પણ અહીંયા જ્ઞાન જ છે. આ જો હોય તો બસ તમે જ્ઞાનના માર્ગે છો જ. એમ અહીંયા પણ કહ્યું. પછી કહ્યું કે બીજી પણ એક સમજ આપે છે કે જીવ જ્યારે હું ને મારું, તું ને તારું તો છે જ, પણ પૂછ્યું ને કે ઈશ્વર અને જીવ વચ્ચે શું ભેદ? એ પણ લક્ષ્મણજીનો એક પ્રશ્ન છે. ઈશ્વર અને જીવ વચ્ચે શું ભેદ? તો કહે છે કે જીવ એને કહેવાય માયા ઈસન આપું કહું જાન કહીએ સો જીવ. જે માયાનું સ્વરૂપ નથી જાણતા, માયાને સમજી નથી શકતા, ઈશ્વરને સમજી નથી શકતા, એ જીવ. જીવ કોણ છે? જે માયાને સાચી માને, માયા જે દેખાવ કરે એને સાચી માને, આ જગતને સાચું માને, વિષયોને સાચા માને, મારી અધૂરપની જે લાગણી છે એને સાચા માને, હું ઈશ્વરથી અલગ છું, આ બધું સાચું માને. એ છે અને ઈશ્વરનું એ સાચું સ્વરૂપ ન જાણે. આ છે જીવ. જીવ એટલે અજ્ઞાની. એમાં આ પ્રકારનું અજ્ઞાન રહેલું છે. અને ઈશ્વર કોને કહેવાય? આ તો જીવ થયા. બંધ મોક્ષ પ્રદ સર્વ પર માયા પ્રેરક શિવ. શિવ એટલે કે શિવજી કોણ છે? ઈશ્વર કોણ છે? તો કે બંધનમાંથી મુક્ત કરનાર, મોક્ષ પ્રદાન કરનાર, સર્વ કરવાની ક્ષમતા જે ધરાવે છે, અસંભવને સંભવ કરવાની, સર્વ જ્ઞાન, સર્વ શક્તિ જ્યાં છે, જ્યાં કશું પણ અશક્ય નથી, જે માયાના પણ પ્રેરક છે, માયાનું પણ જે અધિષ્ઠાન છે, માયા પણ જેમના વશમાં છે. માયા ભગવાનને કાંઈ ન કરી શકે. આપણે કૃષ્ણનું ચરિત્ર વાંચીએ, શ્રીમદ ભાગવત ને બધી આખી ભગવાનની કથા બધી વાંચીએ તો આપણે જોઈએ કેટલી બધી વાર યોગ માયા ભગવાનની સેવા કરવા આવે છે. જે આઠમા પુત્ર તો વસુદેવનો અહીંયા આવી ગયો, નંદ બાબાને ત્યાં વસુદેવજી એને મૂક્યા આવ્યા. તો જે કંસની સામે હતી એ કોણ હતી? યોગમાયા. યોગમાયા. આઠમો પુત્ર તો રાતોરાત ભગવાનને તો પહોંચાડી દીધા, દ્વાર ખુલી ગયા. આ બધું કેવી રીતે થાય મને કહો? આ બધું કે દ્વાર ખુલી જાય? વસુદેવજીની બધી બેડીઓ છૂટી ગઈ,
જેલના દ્વાર ખુલી ગયા, આ બધું કેવી રીતે થાય? રાતોરાત આ બધું થઈ ગયું. એ ક્યારે થાય? જ્યારે માયા ભગવાનના વશમાં છે, ભગવાનની સેવા કરવા તૈયાર છે, ભગવાનનો પડ્યો બોલ, ભગવાનની ઈચ્છા પૂર્ણ કરવા તૈયાર છે. અનેકવાર યોગ માયા પ્રગટ થાય છે. અને કંસ જ્યારે તો આમ પહોંચી ગયા, પછી કંસ કે છે કોણ છે, ક્યાં છે, બતાવો. ત્યારે એણે આ બાળકીને જોઈ, એટલે એને પણ એને પછાડી આમ ભીત સાથે. તો એમાંથી યોગ માયા પ્રગટ થઈ અને કે હસે છે, કંસની મશ્કરી કરે છે કે એ કંસ, તને મારનારો તો ઓલરેડી આવી ગયો છે, તને મારનારો 8મો પુત્ર તો ઓલરેડી આવી ગયો છે, તારું કંઈ ચાલવાનું જ નથી. એ આવી ગયો છે અને જે પ્રકારે ભવિષ્યવાણી થઈ છે કે દેવકીનો 8મો પુત્ર તારો મૃત્યુનું કારણ બનશે, એ તો થઈ ગયું છે, એ તો ઓલરેડી આવી ગયા છે. આવું બોલીને અલોપ થઈ જાય છે માયા. ટૂંકમાં માયા ભગવાનની સેવા કરે, માયા ભગવાનનો બોલ, પડ્યો બોલ ઝીલે, મદદ કરનારી બને. તો આપણે ભગવાનની સાઈડમાં હોઈએ તો માયા આપણને પણ નડે નહીં. આપણને પણ મમ માયા દુરત્યયા, મારી માયાને પાર કરવી, ભગવાન કહે છે સરળ નથી, ભલભલા એમાં ફસાઈ જાય. નારદજી ફસાઈ ગયા. નારદજીને પણ મન થઈ ગયું કે હવે હું લગ્ન કરું, અભિમાન થઈ ગયું કે મને માયા ન પકડે. એને અભિમાન શું થયું? ભલભલાને માયા પકડે છે. બ્રહ્માજીની પાસે સરસ્વતીજી છે, વિષ્ણુ ભગવાનને તો વિષ્ણુ ભગવાન તો લક્ષ્મીજી પાસે પગ જ દબાવે છે અને બધાથી ચડી જાય. એવા કોણ? શિવજી. તો શિવજી તો પોતાના અડધા અંગમાં જ પાર્વતીને દેવીને રાખે છે. આ બધા કરતાં હું મહાન. કોણ મહાન? નારદજીના મનમાં આવું અભિમાન થયું કે આ બધાઓને માયા સ્પર્શી છે, મને નથી સ્પર્શી. એવી વાતો શિવજી પાસે કરે છે. નારદજી આવી વાત કોની પાસે કરે છે? શિવજી પાસે કરે છે. એટલે શિવજી કહે છે મારી પાસે બોલ્યા ને એ બોલ્યા, બીજે ક્યાંય બોલતા નહીં. મારી પાસે આવું કીધું ને કે મને નથી સ્પર્શતી, બીજા બધાને સ્પર્શી, મને ન સ્પર્શી. તો શિવજી કહે છે હું તો આ સાંભળીને હું ચલાવી લઈશ, પણ જો ભગવાન પાસે તમે આ વાત કરી, વિષ્ણુ ભગવાન પાસે આ વાત કરી તો તમારે જોઈ લેજો તમારું શું થશે. પણ એ બોલ્યા જ અને પછી આખી ઘટના ઘટી. એક સુંદર નગર રચાઈ ગયું હિમાલયમાં, એમાં પ્રવેશી ગયા. પછી રાજાના મહેલમાં ગયા, ત્યાં રાજકુમારીને જોઈ અને એના ઉપર એના તરફ આકર્ષાઈ ગયા. અને નારદજી ને મનમાં ઈચ્છા જન્મી કે મારે પણ હવે બહુ તપ કર્યું, બહુ ભજન કર્યા, બહુ ફર્યા, હવે મારે પણ રાજકુમારીને પ્રાપ્ત કરવી છે. અને હવે આજે પ્રાર્થના કરી, હે ભગવાન, સ્વયંવર થવાનો છે, તો સ્વયંવરમાં તો પોતાના તો કોઈ વેશ એવા નથી, દેખાવ એવો નથી, તો કોણ પસંદ કરે? એટલે કે ભગવાનને પ્રાર્થના કરી કે મને સુંદર રૂપ આપો. ભગવાનને આ પ્રાર્થના કરે. મહાન ભક્ત આવી પ્રાર્થના કરી. જોજો હો, તમે જે માગો એ આપવું એ જરૂરી નથી ના. ભગવાન તો સાચા ભક્તને સંસારમાં પાડનારી એની કોઈ ઈચ્છા પૂર્ણ કરે જ નહીં. આવું આપણે ભાગવતમાં જોઈએ છીએ, ભક્તોના કેસમાં જોઈએ. સંસારમાં એને સરકાવનાર એવી જો એનામાં ઈચ્છા જન્મે તો ભગવાન પૂરી જ ના કરે. કેમ? એ સાચો પ્રેમ છે. તું જે માગે એ આપવું એ કંઈ સાચી વસ્તુ નથી. જો આપણું બાળક પણ જે માગે એને આપીએ આપણે તો એ વંઠી જાય, તો સાચા મા બાપ ન પણ આપે તો એ આપવામાં પ્રેમ છે કે ન આપવામાં? ન આપવામાં. જરૂર પડે તો નિગ્રહ કરો, એ પણ કૃપા છે. ભગવાને ના આપ્યું, એને જે રૂપ માગ્યું એ આપ્યું જ નહીં. ઓન ધ કોન્ટ્રરી ખરાબ રૂપ આપ્યું. એટલું ખરાબ મોઢું એનું આપી દીધું કે કોઈ છોકરી સામે જ ના જોઈએ એવું મોઢું આપ્યું.
અને એ તો એવું માને છે ભગવાનને માગ્યું છે એટલે ભગવાન હું તો આટલો મોટો ભક્ત છું એટલે મને તો મારી ઈચ્છા તો પૂરી કરવાના જ છે ને બીજું ક્યારેય કંઈ માગ્યું નથી. આજે હું આવું માગું છું તો ભગવાન આપશે જ. અને રાજકુમારી નીકળી સ્વયંવરમાં એક પછી એક જોતા જાય છે. સારું લાગે ત્યાં વરમાળા પહેરાવે. અમનો વારો આવ્યો, અમના તરફથી પસાર થયા. નારદજી તો એમ એકદમ ઉત્સુક છે કે હમણાં પહેરાવે, આગળ આવી ગયા, બધું થયું. અને પેલી એવી ગુસ્સે થઈ ગઈ, એને એમની સામે જોઈ અને ગુસ્સે થઈ ગઈ, તમારી હિંમત કે તમે મારી ઈચ્છા કરો છો, એવું બોલી. ભરી સભામાં એકદમ અપમાન થયું. તમારી હિંમત કે તમે આમાં આવ્યા, મારા જેવી સ્ત્રીને તમે પસંદ કરવા માંગો છો, તમારું મોઢું તો જોઈ આવો અરીસામાં. નારદજી તો આમ કાપો તો લોહી ના નીકળે. અને આવું અપમાન થયું ને ત્યારે ભગવાનના બે કોણ પાર્ષદો, એનું નામ શું? હા, જય વિજય. એ અત્યારે એમને શ્રાપ મળેલો છે એટલે એ પણ ત્યાં ગણો બનીને આવેલા છે, કંઈક બીજા વેશમાં ત્યાં છે. મશ્કરી કરી, સખત મશ્કરી કરી, હસવા માંડ્યા. નારદજીનું આવું અપમાન થયું ને ત્યારે ખૂબ હસે છે અને મશ્કરી કરે છે. એટલે નારદજી એકદમ એમને તો શ્રાપ આપ્યો જ, પણ પછી જઈને દર્પણમાં પોતાનું મોઢું જોવે છે તો ખબર પડી કે પોતાને તો હરિ એટલે કે હરિનો એક અર્થ થાય વાનર થાય છે, એનું મુખ આપેલું. એવા ગુસ્સે થયા. કોના ઉપર? ભગવાન ઉપર જ ગુસ્સે થયા. શ્રાપ આપી દીધો કે જેવી મારી હાલત થઈ છે ને એવી તમારી થશે. મારી જેવી હાલત થઈ, જે હું અત્યારે આ સ્ત્રીની ઈચ્છા કરું છું ને મને મળતા નથી, એવું તમારું જ થવાનું. એટલા માટે પણ કહેવાય છે કે સીતાજીના વિરહમાં ભગવાનને ઘણું બધું સહન કરવું પડ્યું, તો ભગવાને એ સ્વીકારી લીધું. પણ ભક્તનું ખરાબ ના થવા દીધું, ભક્તને સંસારમાં ના પડવા દીધા. પોતે બધો ભક્તનો શ્રાપ વોરી લીધો. આ કૃપા છે કે શું છે? આ ભગવાનની આવી કૃપા છે. ભગવાનની આવી કૃપા છે જીવ ઉપર, ખાસ કરીને ભક્તો ઉપર. બધા જીવ ઉપર નહીં. જેને સંસાર જ જોઈએ તો કે લે ભાઈ, તું બીજાને લાયક જ નથી, લે આ જ લે, તારે એ જ જોઈએ છે તો એ લે. પણ જે ચડી રહ્યા છે સીડી, ઉત્ક્રાંતિની સીડી ચડી રહ્યા છે, એને નહીં પડવા દે. એટલે આપવું એ કૃપા નથી, હંમેશા ન આપવું એ કૃપા છે. અને જાણનાર જ જાણે, સુહૃદ જાણે, જે ખરેખર ભલું ઈચ્છે છે એ જ જાણે. ત્યારે લેટર ઓન ખબર પડે કે સારું થયું આમાં પડ્યા નહીં, સારું થયું આમાં પડ્યા નહીં. ભક્ત માટે તો એવું, બીજા બધા માટે આપણે એવું ના કહી શકીએ. પણ જે આગળ વધેલા છે, વૈરાગ્ય હોય, જ્ઞાન હોય, યોગ હોય, જપ હોય, તપ હોય અને આ બધું ભક્તિ હોય, હવે એવાનું પતન તો ભગવાન સ્વીકારી જ ના શકે. જેણે એકવાર મારું શરણ લીધું, મારા સહારે જે હોય એનું બગડવા દે. તું મને શરણાગત થયેલો છે, નાઉ લેટ મી ડિસાઇડ. હું હવે નક્કી કરીશ. ઈચ્છા પૂરી ન કરવું ને એ અભિશાપ નથી, એ વરદાન, એ આશીર્વાદ છે. મોટાભાગે એવું છે. પણ ટૂંકમાં ભલભલા માયાને વશ થાય છે, ભલભલા માયાને વશ થઈ જતા હોય છે. તો એ જ વશ ના થાય જેણે વિદ્યા માયાનું શરણ લીધું હોય, અર્થાત ભક્તિ કરી હોય, ઉપાસના કરી હોય, મને છોડાવો. જે સાવધાન છે, જે શું છે? સાવધાન. ગેલફેલ મીન્સ કે બેધ્યાન નથી, જે બેધ્યાન છે જ નહીં. બેધ્યાન થયા ને તો પડવાની શક્યતા છે. જે સાવધાન છે એટલે જીવનમાં ઉપાસના,
જીવનમાં ઈશ્વરનું કોઈને કોઈ પ્રકારે સ્મરણ એ બધી આવે છે વાત, પણ માયા ઈશ્વર એનું સંચાલન કરે અને માયાથી જીવ સંચાલિત થાય. ઈશ્વરથી માયા સંચાલિત થાય અને જીવ માયાથી સંચાલિત થાય. ઈશ્વરનો હાથ ઉપર, જીવનો હાથ નીચે. બસ આટલો તફાવત. તો પછી કહ્યું આગળ, ધર્મની વાત કરી. ધર્મ તે બિરતિ જોગ તે જ્ઞાના. ધર્મના આચરણથી વૈરાગ્ય આવે. જુઓ, શાસ્ત્રની અદ્ભુત આખી યોજના છે કે ધર્મનું આચરણ કરાવડાવો. ગૃહસ્થ હોય, સંસારમાં હોય, આ બધાને શાસ્ત્રનો પહેલો વિભાગ તો શું છે? મેં કહ્યું છે ને અનેક વાર, વેદના બે જ વિષય છે, ધર્મ અને બ્રહ્મ, ધર્મ અને ભગવાન. આ બે જ વિષય છે. જે ધર્મ કરે ને એ ધર્મ આપોઆપ વૈરાગ્ય લાવે. ધર્મ જતે દિવસે વૈરાગ્ય લાવે અને માણસમાં જિજ્ઞાસા જન્મે. એટલે જ કહ્યું ને, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, બ્રહ્મ વિચાર કર્તવ્ય. કેમ હવે થોડું ગૃહસ્થાશ્રમ માણ્યો, એમાં રહ્યા, કર્તવ્યની ભાવનાથી બધું કર્યું, ભોગની સાથે પણ ધર્મ. એ ધર્મ શું કરે? આપોઆપ શુદ્ધિ લાવે, આપોઆપ હૃદયની શુદ્ધિ લાવે, બુદ્ધિને તીવ્ર બનાવે. કયા તરફ? સંસાર તરફ નહીં, અધ્યાત્મ તરફ, ભગવાન તરફ. એને અભિમુખ કરે. એટલે અહીંયા કહે છે ને, ધર્મ તે બિરતિ. ધર્મથી આપોઆપ વૈરાગ્ય આવે. જેમાં કોને ક્યારે આવે એ ખબર ના પડે, પણ આવે. અર્જુનને ક્યાં આવી ગયો? યુદ્ધના મેદાનમાં વૈરાગ્ય. એ એના ધર્મનું પરિણામ છે. બીજા કોઈને ન આવ્યો, બીજા કોઈને ન આવ્યો. યુધિષ્ઠિર જેવા તો ઓલરેડી છે જ વૈરાગ્યવાન, પણ બીજા કોઈને, આટલા બધામાંથી કોઈને વૈરાગ્ય ના જન્મ્યો. એટલા અર્જુનને વૈરાગ્ય જન્મ્યો. સરસ રીતે જીવન જીવેલો છે. શૌનક, ઉદ્દાલક, આ બધા કેવા કેવા શાસ્ત્રમાં આપણે જોઈએ છીએ. બધાને વૈરાગ્ય જન્મે છે. સંસારમાં હોય એમાંથી એકદમ નીકળી જાય, ન નીકળે તો પણ પ્રશ્નો જન્મે, જિજ્ઞાસા જન્મે. સત્ય શું છે? હવે મને ભગવાનમાં રસ પડે છે, આપોઆપ રસ પડવા માંડે. બસ હવે સત્સંગ ગમે છે, કાંઈ નહીં તો પૂજાપાઠ ગમે છે, એમાં હું ટાઈમ આપું છું, થોડું વાંચું છું. આપોઆપ એ ગમવા માંડે, પ્રશ્નો જન્મવા માંડે. તો કે છે ધર્મ લાવે વૈરાગ્ય અને યોગ લાવે જ્ઞાન. યોગ એટલે કર્મયોગ. કર્મયોગ છે ને જન્મ, એ શુદ્ધિ કરે અને જ્ઞાન જન્માવે. જ્ઞાન માટેની ભૂમિકા તૈયાર કરે. કોણ? યોગ. એ તૈયાર કરે. જ્ઞાન મોક્ષપ્રદ ભેદ બખાના. અને જ્ઞાનથી પછી શું આવે? મોક્ષ. એટલે આ પ્રકારે ભગવાને એના બધા જવાબ આપ્યા. અને પછી કહ્યું, કારણ કે અર્જુને પૂછ્યું, એ ભક્તિની વાત કરો જેને કારણે આપ એ જીવ ઉપર દયા કરો છો. ભગવાનની દયા થાય, વિશેષ કૃપા થાય, એ જરૂરી છે. સામાન્ય કૃપા નહીં, પણ કેવી? જરા આઉટ ઓફ ધ વે, જરા વિશેષ કૃપા, વિશેષ આપણી પસંદગી થાય. યમે વૈશ્ય વૃણુતે તેન લભ્ય. એનો અર્થ એક એવો પણ થાય છે કે જેને ઈશ્વર પસંદ કરે. યમે વૈશ્ય વૃણુતે તેન લભ્ય. કોને ઈશ્વર પ્રાપ્ત થાય? ઈશ્વર જેને પસંદ કરે. ઈશ્વર જેને પસંદ કરે એને એ પ્રાપ્ત થાય, એવો એનો એક અર્થ કરવામાં આવે છે. તો ઈશ્વર પસંદ કરે. અને ઈશ્વર કેમ હજારોમાંથી એકને પસંદ કરે? કેમ આટલા બધા અર્જુનને પસંદ કર્યો આ જ્ઞાન માટે? ત્યારે લાયકાત જુએ, કંઈક એનામાં છે વિશેષ.
એ જુએ ત્યારે કોઈ પુરુષાર્થ તો જીવના પક્ષે હોય જ. કોઈને કોઈ પુરુષાર્થ હોય અધ્યાત્મનો, ભગવાનની ભક્તિનો, તો પછી એ થાય છે. એટલે કે જાતે વેગી દ્રવો મેં ભાઈ સો મમ ભગતિ ભગત સુખદાય. કે પૂછ્યું ને કે મને જેને કારણે આપ દયા કરો છો એ ભક્તિ વિશે વાત કરો. તો કે જેનાથી હું દ્રવી જાઉં છું, ભગવાન દ્રવી જાય અર્થાત મેલ્ટ થઈ જાય, પછી એના હાથમાં જ ના રહે. હાથમાં રહેતું નથી, ભગવાન સેન્ટિમેન્ટલ બની જાય. જેમ આપણે ઇમોશનમાં આવી જઈએ તો કરી બેસીએ ને, પછી બહુ વિચાર ના કરીએ. ભલભલી બુદ્ધિમાન વ્યક્તિ હોય ને, મોટી વ્યક્તિ હોય ને, રડી પડે, ઘણી વાર રડી પડે. એ શું બતાવે છે કે હવે મારા ઇમોશન્સ મારા હાથમાં નથી. એમ ભક્તિ જ્યાં છે ત્યાં ભગવાન ઇમોશનલ બની જાય. ઇમોશનલ બની જાય એટલે પછી એમના હાથમાં એની વસ્તુ રહેતી જ નથી. કૃપા કર્યા વગર કૃપા કરી જ નાખે. એ એમની પાસે એમના કંટ્રોલમાં જ ના રહે, તો એમનાથી થઈ જ જાય. શેનાથી? જ્યારે ભક્તિ જુએ. આ ભક્તિથી ભગવાન પીગળી જાય. ભક્તિથી ભગવાન પીગળી જાય. આપી દઉં, બધું આપી દઉં. કેમ આને મુક્ત કરું, કેમ આને મુક્ત કરું? જેમ ભગવાન કહે છે ને 12મા અધ્યાયમાં, જ્યારે અર્જુને પૂછ્યું કે જ્ઞાન અને જે જ્ઞાનના માર્ગે છે અને જે ભક્તિના માર્ગે છે એ બંનેમાં ચડિયાતા કોણ? વારંવાર અર્જુનનો આ પ્રશ્ન તો છે. મય્યાવેશ્ય મનોયે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાઃ તે મેં કહે. આ બેમાંથી કોણ? મયી આવેશ્ય મનોયે મામ નિત્યયુક્તા ઉપાસતે. મારામાં જેનું મન મૂકીને આવેશથી એમનું મન ભગવાનમાં જતું રહે. નિત્યયુક્તા, હંમેશા જોડાયેલા અને પૂરી શ્રદ્ધાથી જે મને ભજે છે એ શ્રેષ્ઠ કે પેલા જ્ઞાનના માર્ગે છે એ શ્રેષ્ઠ? તો ભગવાને શું જવાબ આપ્યો કે અનન્યે નૈવ યોગેન યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાઃ અનન્ય યોગેનૈવ મામ ધ્યાયંત ઉપાસતે. અનન્યેનૈવ યોગેન, જે અનન્ય ભાવથી, ટૂંકમાં જ્યાં હવે અહંકાર પીગળી રહ્યો છે. ભક્તિને કારણે જીવમાં પણ અહંકારની એસર્ટિવનેસ, હું જ એ સ્ટ્રોંગ જે અહંકાર હોય છે એ નમ્ર બનતો જાય, પીગળતો જાય. એટલે બહુ ઓછો રહી જાય, બહુ જ ઓછો અહંકાર રહી જાય. જે લોકો આ રીતે મને ભજે છે, બીજું જાજુ જાણતા નથી, પણ એમના માટે હું શું કરું છું? ભગવાને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું ને, ભગવાન ભક્તિ પ્રત્યે બહુ પક્ષપાતી છે. સમોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યોસ્તિ ન પ્રિય. હું તો બધા પ્રત્યે સમાન છું, એવું એક બાજુ બોલે છે. અને બીજી બાજુ શું બોલે છે? પણ યે ભજન્તિ તુ મામ ભક્ત્યા મયી તેષુ તે ચાપી અહમ. પણ જે મને બધે સમાન છો, પણ જે મને પ્રેમથી ભજે છે એ મારામાં છે, હું એમનામાં છું. અને 12મા અધ્યાયમાં તો શું કહે છે? તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. એમને હું મૃત્યુરૂપી સંસારમાંથી ઉદ્ધાર કરું છું, પકડી લઉં છું. ક્યારે બહુ વાર કરો છો આ બધા પ્રોસેસમાં? ભવામી નચિરાત પાર્થ. વાર નહીં, બહુ ઝડપથી આ બધું કરું. અને લાઈનમાં નહીં, લાઈનમાંથી આગળ લઈ આવો. લાઈનમાં ઊભા રહે તો આપણો ક્યારે વારો આવે? હે, લાઈન પ્રમાણે, હા, ક્યુ પ્રમાણે તો પતી ગયું.
તો હજી બીજા કેટલાય જન્મો નીકળી જાય. એટલે ભગવાન શું કે પાછળનાને આગળ લઈ આવે. આવું બધું કરે, આપણે લાઈન તોડીએ અને એ તોડે, ભગવાન એ તોડે. ક્યારે તોડે? બધા માટે નહીં. બીજો દુર્યોધન જેવો આગળ આવી જાય એમ પાછળ ધકેલી દે. કોને આગળ લઈ આવે? અર્જુન જેવાને, હવે બધાને આગળ લઈ આવે, પાછળથી આગળ ઇન્ફ્લુઅન્સ જાતે. તો આવા તમે પક્ષપાતી છો? છું કે જ છે. હું કરું છું પક્ષપાત. કેમ? મારી ભક્તિ કરાવડાવે છે, મારું ચાલતું જ નથી, મારું ચાલતું નથી. એટલે અન્ડરસ્ટેન્ડ, આ ભક્તિ કેવું એલિમેન્ટ છે, આ કેવું એલિમેન્ટ છે, કેવી વસ્તુ છે જે ભગવાનને વશમાં કરી દે છે. ભગવાનને આખો દિવસ આ ભક્તની જ ચિંતા. એને વૈકુંઠમાં મજા નથી, એને વૈકુંઠમાં મજા, વૈકુંઠ નથી ભાવતું. વૈકુંઠમાં એમને પાછળ પાછળ જાય, આ જ્યાં હોય ત્યાં, ભક્ત જ્યાં હોય ત્યાં પહોંચી જાય. એટલે એ કહ્યું કે જાતે વેગી દ્રવું મેં ભાઈ, જેનાથી હે ભાઈ હું શીઘ્ર દ્રવી જાઉં છું, પ્રસન્ન થાઉં છું. એ મારી ભક્તિ, એ મારી બસો મમ ભગતિ ભગત સુખદાયી. એ મારી ભક્તિ ભક્તોને સુખ આપે છે. ભક્તોને બીજો કોઈ સુખ નથી, બીજું સુખ માટે બીજું કંઈ નથી જોઈતું. એને માત્ર ભક્તિનો આનંદ છે. એ તો એવું બોલે કે અમારે કંઈ મુક્તિ મુક્તિ માંગતા જ નથી. હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર, નિત સેવા નિત કીર્તન ઓત્સવ, નિરખવા નંદકુમાર. કે છે ને ભક્તો કે મને તું જે યોનિમાં નાખવું હોય ને એમાં નાખ. પક્ષી બનાવવું હોય તો પક્ષી, જ્યાં મૂકવું હોય ત્યાં મૂક. કાગભૂષણજીજી શું છે? પક્ષી જ છે ને. પણ એમને વાંધો જ નથી કે આ બહુ સારું પડે છે, આ યોની બહુ સારી પડે છે. મહાન ભક્ત, મહાનમાં મહાન ભક્ત. ટૂંકમાં જ્યાં મૂકવું હોય ત્યાં મૂક, પણ મારું આ ધન ના લઈ લેતા, ભક્તિનું ધન આપજો. તો બસ એ જ આનંદ આપવાનું. આનંદનો બીજા કોઈ વિષયની જરૂર જ નહીં પડે, ભક્તિનો જ આનંદ. નિરખવા નંદકુમાર, નંદકુમારની કીર્તન કરીએ, ઉત્સવ કરીએ, સેવા કરીએ, માળા કરીએ, બસ પતી ગયું. બીજું કોઈ જોઈએ જ નહીં. આનંદ આવે આમાં. તો સોમમ ભક્તિ ભગત સુખદાયી. બસ એને આ જ એક ભક્તિનો સહારો છે, બીજો કોઈ અવલંબન છે જ નહીં. એને અનુપમ સુખ આપે છે. અને એ ક્યારે મળે? તો અહીં તુલસીદાસજી બીજી વાત કરે છે, મિલઈ જો સંત. આ આપણે બાકી હતું ને બધું કરવાનું. મિલઈ જો સંત હોય અનુકૂલા. આ ભક્તિ ક્યારે મળે? બહુ જ આના ઉપર એ તુલસીદાસજી આગ્રહ રાખે છે. સંતની કૃપા થાય, સંતની કૃપા થાય તો ભક્તિ મળે. અર્થાત એમનું આમાં ગાઈડન્સ મળે, એની કૃપા થાય. એટલે અમુક લોકોને મહાત્માઓ કહે, આમાં બધા મંત્રો આપે, આમ કરો, તમે દરરોજ પૂજા કરો, બધું કહે. બધાને બધી વાત ન કહીએ, બધાને બધું નથી કહેતા હોતા. જેનામાં એક છાંટોય ના હોય ભક્તિનો, શુષ્કતા હોય, શુષ્કતા. એને કહે કે હા ભાઈ કર, પણ એ જાણે છે કે આ શું કરવાનો છે ને શું નથી કરશે તો એ બહુ વારે આવશે. પણ અમુકને તો કે છોડવાનું નથી, છોડવા જ ના દે. જાણે છે કે આ એક અમોઘ વસ્તુ બની જશે. શું બની જશે? અમોઘ વસ્તુ આ બની જવાની છે. તો મિલઈ જો સંત હોય અનુકૂલા. મહાત્માઓ, અરે ઘણા લોકો મહાત્માઓ પાસે જઈને જજ્જતનું પૂછતા હોય છે. આ જ્ઞાનના પ્રશ્નો ના હોય ત્યાં આવા પ્રશ્નો હોય. ભગવાનને કઈ રીતે ખુશ કરવા, કેવી રીતે સેવા કરવી, શું કરવું, માળા કેવી રીતે કરવી, સેવા કેવી રીતે કરવી, બધું પૂછે. બધા કંઈ જ્ઞાનના પ્રશ્નો નથી કરતા હોતા, આવું પૂછનારા હોય. તો એવી જવાબ આપે. પણ એ કોણ આપી શકે? જે એને પોતે આમાંથી પસાર થયા હોય, જ્ઞાની ભક્ત હોય.
જરૂરી નથી કે જ્ઞાની હોય, મહાન ભક્ત પણ હોય, નોટ જરૂરી કે જ્ઞાની હોય. મીરાબાઈ એના પતિ એ કહેતા કે તારા કારણે મને કૃષ્ણના દર્શન થયા, તે મને દર્શન કરાવડાવ્યા, તે મને કરાવડાવ્યા. એટલે આ ભક્તનું સાનિધ્ય, ભક્તનું જીવનમાં સાનિધ્ય માંથી આપણે કંઈક શીખીએ ને તો આપણામાં ભક્તિ આવે. ભક્તમાંથી જ ભક્તિ શીખાય, ભક્તમાંથી આપણે શીખી શકીએ. એમનો ભાવ, એમની સેવા, જે રીતે એમાં લાગેલા હોય એમાંથી આપણે શીખીએ. જો આપણે શીખવું હોય ને તો શીખી શકીએ. તો જે એ ત્યારે મળે જ્યારે ભક્ત કોઈ સંતની કૃપા થાય. પછી હવે કે છે, હું તને ભક્તિનું વિસ્તારથી વાત કરું. ભક્તિ કી સાધન કહું બખાણી. ભક્તિના સાધન કયા કયા છે? ભગવાન જરા મૂળમાં છે અને એકદમ આવું બધું બહુ વચ્ચે જ મળે. બાકી તો કથા આવતી હોય છે, કથાનો બી આનંદ છે, પણ આ બધા રહસ્યો છે. હા, પોતાના ભાઈને કહી રહ્યા છે, બધા રહસ્ય પ્રગટ કરી રહ્યા છે. ભક્તિ કી સાધન કહું બખાણી. હવે હું તને ભક્તિના સાધન કહું, કેવી રીતે ભક્તિ જન્માવવી. સુગમ પંથ મોહી પાવહી પ્રાણી. આ પંથ સુગમ છે, આ પંથ સરળ છે. ભક્તિ એ સરળ નથી. કે સરળ કોના માટે છે? જેને એમાં ઓલરેડી આવી ગઈ છે. બાકી જેને આવી જ નથી એ ઘણા પૂછતા હોય છે ને, કંઈ ગમતું નથી અમને કરવું, અમને કંઈ ગમે નહીં કરવું, ગમતું નથી. ન માળા કરવી ગમે, ન પૂજા કરવી ગમે. ઘણા સ્પષ્ટ બોલતા હોય છે. આ શું ટીલા ઠપકા દરરોજ પડે બોલે? આ શું ટીલા ઠપકા કરવાના? દૂધ પીવડાવવાનું, લાડુ મૂકવાનું, આમ કરવાનું. આ ટીલા ઠપકા. એકને નવડાવો અને ટીલા કરો ને ટપકા કરો ને દૂધ મૂકો ને સાકર મૂકો ને આમ કરો ને તેમ મૂકો. અરે એ તો જીવંત ડાયલોગ છે, એ તો જીવંત સેવા છે. આપણે કોઈ પથ્થરની સેવા નથી કરતું. એ ભક્તિ એમાં પ્રાણ પૂરે છે. ભક્તિ આપણો પ્રેમ એમાં પ્રાણ પૂરે છે. ડોન્ટ થિંક કે માત્ર એક નાનું આટલું આમ છે. એ તો તમારા કેટલાય કામ કરી નાખે છે. ભયમાંથી મુક્ત કરનારા છે. બેઠા બેઠા આપણા પૂજા રૂમમાં બેઠા બેઠા આપણા ઘરનું ધ્યાન રાખે છે, આપણું કલ્યાણ કરનારા હોય છે. આ સમજ જન્મવી, આપણા બાળકોને આ સમજાવવું, આવું કહેવું, આવું કરાવડાવવું, દરરોજ કહેવું કે કર ભાઈ કર, થોડુંક તું કર, આમને આમ ન ફર, આમ ન ફર, થોડુંક કરો. આ શું આખો દી અગરબત્તી કરવાની, ફૂલ કરવાના, નામ કરવાના. ભગવાન થોડા ખાય છે. અરે ભાઈ નથી ખાતા પણ તું ખવડાવ, ખાનારાનો ખાઈએ છે. તો એ સાધન કહે છે, આપણને એના સાધન બતાવે છે. આ સુગમ. અને ભગવાન શું કહે છે કે પ્રથમ અહીં વિપ્ર ચરણ અતિ પ્રીતિ. વિપ્ર વિદ્વાનના ચરણમાં પ્રીતિ. બધી જગ્યાએ નમ્રતા, વિદ્વાનો પ્રત્યે નમ્રતા, એમની સેવા. નિજ નિજ કર્મ નિરત શ્રુતિ રીતિ. વેદની રીતિ અનુસાર જે પોતાના ટૂંકમાં ધર્મનું આચરણ કરે છે, કર્તવ્ય કર્મો બજાવે છે. બ્રાહ્મણોને દેવ દ્વિજ ગુરુ પ્રાજ્ઞ પૂજનમ શૌચ માર્જવમ બ્રહ્મચર્યમ અહિંસા ચ શારીરમ તપ ઉચ્યતે. બ્રાહ્મણોની, દેવતાઓની, ગુરુજનોની પૂજા, એમના માટે સારો ભાવ, બ્રહ્મચર્ય, અહિંસા, સરળતા, આ બધું શું છે? શારીરિક તપ છે. શારીરિક તપ છે. કંઈ કરવું નથી એમ બોલે, આમાં શું કરવાનું? શું પૂજા શું કરવાની? પાઠ શું કરવાના? સીધું ધ્યાન કરવું. કોઈ ધ્યાન ધ્યાન થવાનું જ નથી. થનારાને એ આગળ વધેલા હોય તો કે એમને શું ધ્યાન થવાનું? મન કંઈ એમ કબજામાં આવે છે? એ કંઈ તમારે માનીને બેઠું છે? બનાવો એને.
ભગવાનની કૃપા હોય તો જ આ બધું થાય. તો બસ એહી કર ફલ પુનિ વિષય વિરાગ, અને આનાથી પાછું વૈરાગ્ય જન્મે. તબ મમ ધર્મ ઉપજ અનુરાગા, બસ અને એને કારણે મારા ભાગવત ધર્મમાં પ્રેમ જન્મે. બધાને ભાગવતમાં રુચિ નથી, શું કથા કથા તો પ્રેમ જન્માવે. શ્રવણ, હા હવે 3 સાધન જે આપણે શ્રીમદ ભાગવતમાં પ્રહલાદ જે હિરણ્યકશિપુને નવદા ભક્તિની વાત કરે છે એ અહીંયા પણ છે, અહીં પણ આપણે આગળ આવશે. નવદા ભક્તિ અહીં પણ આવશે. પણ શ્રવણાદિક નવ ભક્તિ દ્રઢાઈ, અને શું થાય છે? જેને કારણે શ્રવણ આદિ 9 પ્રકારની ભક્તિ દ્રઢ થાય. 9 પ્રકારની ભક્તિ. અને મારી લીલામાં મમ લીલા રતિ અતિમન માહી, મારી લીલાઓમાં જેને એકદમ પ્રેમ જન્મે. હું શું ભગવાનનું મહાત્મ્ય, ખુશ થઈ જાય. 9 પ્રકારની ભક્તિ, એને સાધન કહેવાય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણો, શ્રવણમ કીર્તનમ વિષ્ણો, અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. પહેલી ભક્તિ પ્રહલાદ જે હિરણ્યકશિપુને કહે છે શ્રવણ કરો. શ્રવણ કરો એટલે ભગવાનના મહાત્મ્યને સાંભળો. કાનના દ્વારા ભગવાન પ્રવેશે છે હૃદયમાં સીધા. આમથી આવી અને સીધા નીચે, સીધા હૃદયનો કબજો કરે છે, ત્યાં બેસી જાય છે શ્રવણથી. જો સરસ રીતે સાંભળો ને, ઘણા બોરિંગ લાગે, ઘણાને બોરિંગ લાગે, જો કે કહેનાર ઉપર ઘણો બધો આધાર છે. પણ ઘણા તો જે બોલતા હોય એને પાસ જઈને સાંભળે એવા ભક્તો હોય છે, જે જ્યાં કથા થાય ત્યાં બેસી જાય. હનુમાનજીથી વધારે સારું કથા કહેનાર કોણ હોય, વિચાર કરો. પણ એ પોતે જ્યાં રામાયણ થાય ત્યાં જઈને એવું કહેવાય છે આસન એમનું રાખવાનું. આપણે આસન એનું રાખીએ છીએ, એક આસન રાખવાનું એમનું, એ આવીને બેસી જાય. કેમ? કારણ કે એમને તો રામની વાત એની બધી જગ્યાએ જાય છે, પહોંચી જાય છે. તો કંઈ એમનાથી ચડ્યા હતા તો કોઈ વક્તા છે નહીં, બધું જાણે છે. એને શું આપણે કહેવાના હતા ભક્તિ વિશે હનુમાનજીને, ઓફ ઓલ ધ પર્સન્સ, છતાં જઈને સાંભળે. ટૂંકમાં એવો પ્રેમ. અહીંયા કહ્યું ને, મમ લીલા રતિ અતિમન માહી, મારી લીલામાં જેને અત્યંત રતિ જન્મે છે એવા. બસ બીજું એટલે શ્રવણમ કીર્તનમ, કીર્તન ભગવાનના નામનું મોટે મોટે કીર્તન કરવું. ચૈતન્ય મહાપ્રભુ આમ નીકળી પડે અને જોર જોરથી ગાય તો વૃક્ષો પર છે ને હાલવા માંડે, ઢોલવા માંડે એ લયમાં. હરે રામ હરે કૃષ્ણ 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 હરે હરે, માઇલો સુધી અવાજ આવે. અને જે કીર્તનનો પ્રભાવ, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ, ભગવાનનું નામનું જત સ્મરણ. શ્રી રામ જય રામ જય જય રામ, રામ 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 રામ, સતત સ્મરણ. હરિ હરિ હરિ. વંદનમ, ભગવાનને વંદન કરવા, એ પણ એક ભક્તિ છે. ભક્તિનો એક, જેને જે ગમે. જૈન લોકોમાં એ લોકો ખૂબ વંદન કરે, ભગવાન દેરાસર ને વગેરે જઈ અને બહુ વંદન કરે. કેટલી વાર વંદન કર્યા જ કરે, ઊભા થઈને બે સાદું આમ નહીં, આખું શરીર વાળીને વંદન કરે. એનું બી બહુ મહિમા છે. વંદનમ, પછી અર્ચના કરવી, હોમ કરવા, ભગવાનના નામ સાથે એક પુષ્પ ધરાવવું કે આહુતિ આપવી વગેરે. અર્ચનમ, પછી પાદ સેવનમ, ભગવાનના ચરણની સેવા. ભક્તો ચરણની સેવા માગે. એટલે અમે તો લાયક જ નથી એવું એ લોકો માનતા હોય છે. હવે તો ચરણે નહીં, ચરણની રજની સેવા કરીશું એવી ભાવના ધરાવનાર. એટલી રજની પણ કિંમત, રજને એટલી ઊંચી બેસાડે. તમે વિચાર કરો એમનું હૃદય કેવું હશે, કેવો ભગવાન માટે આદર. ભગવાનની મહિમા ને સ્પષ્ટ દેખાતી હોય તો જ આ થાય. કે આપણે ભાઈ એ બધું છોડ ને, ભાઈ ભગવાનનો પગજ પકડ ને સીધા, રજબજની વાત છોડ. રજની આટલી મતી કિંમત. પાદ સેવન, લક્ષ્મીજી બેઠા બેઠા પાદ દબાવ્યા કરે.
તો જે લક્ષ્મીજીની બીજા ત્યાં બહુ ભાગવતમાં આવું બહુ વર્ણન આવે છે કે જે લક્ષ્મીજીની પાછળ બીજા બધા પડ્યા છે એ બધાને છોડીને ભગવાનના ચરણમાં ત્યાં બેસી જાય. પાદ સેવનમ, પછી સખ્યમ, સખ્યમ ભગવાન સાથે સખા ભાવ. ભગવાન સાથે સખા ભાવ અર્થાત કોઈ પણ સંબંધ જોડો, પ્રેમ સંબંધમાં પાંગરે. પ્રેમને સંબંધ જોઈએ, કોઈક સંબંધ મીડિયમ, પિતા પુત્ર, માતા પુત્ર, પિતા સાથે પુત્રનો, પુત્રીનો સંબંધ, પછી મિત્ર સાથેનો સંબંધ. તો એવો ભગવાન સાથે મિત્રતાનો સંબંધ રાખો. આપણે બે એક સરખા, મોટા નાના નહીં. એમ અર્જુનને મિત્રતાનો ભાવ, સુગ્રીવને મિત્રતાનો ભાવ હતો. પછી બીજા પણ સુદામા, આ બધા મિત્રના ભાવે ભગવાન સાથે તરી ગયા. મિત્રના ભાવ. સખ્યમ, પછી દાસ્યમ, દાસ તમારો, તમારા દાસનોય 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 દાસ. અને છેલ્લે આત્મનિવેદનમ. આત્મનિવેદન એટલે હું મારી જાતને તમારા ચરણોમાં ધરી દઉં છું. શરણાગતિ, પૂર્ણ શરણાગતિ. જે હરિ કરે એ મમ હિતનો, એ નિશ્ચય જાય નહીં. ગમે તે જીવનમાં થાય, પણ કયો નિશ્ચય રહે? બરોબર, જે હરિ કરે છે ને એવો એને ભરોસો હોય, દૃઢ ભરોસો. એને ચરણ નકો, એ તો ઓફકોર્સ ગુરુજી માટે કહે છે, પણ દૃઢ ભરોસો હરિના નિશ્ચયમાં. આ કરે છે ને બરોબર જ, એમાં કંઈ ખોટું નથી. આપણે તો આપણા સજેશનો મૂક્યા જ કરીએ. આમને બદલે આમ, આમના બદલે આમ, આમના બદલે આમ થવું જોઈએ. ભક્તોને એવો ભરોસો હોય છે કે આમાં પણ કંઈક સારું હશે. ભગવાન આના સિવાય બીજું થવા નથી દેતા, તો આમાં જ મારી કલ્યાણ હશે. વનમાં મોકલે છે તો એમાં જ કલ્યાણ હશે. ભક્તોના કેસમાં ભગવાન સતત પાછળ હોય ને, એટલે એમને તો એ પૂર્ણ નિશ્ચિંતતા હોય છે, નચિંતતા બી હોય છે કે મારે ચિંતા કરવાની જરૂર જ નથી. હું શેના માટે ચિંતા કરું? મારે મારું ધ્યાન રાખવાનું છે, તો મારું અભિમાન છે. મારે ધ્યાન નથી રાખવું, એ કરનારો બેઠો છે. હું શું કરવાને કરું? એ કરે છે, ખરેખર તો એ જ કરે છે. હું કરું એ તો મારો ભ્રમ છે. શરણાગતિ. બલિરાજાને કેટલું ભગવાને એની સાથે અન્યાય કર્યો, હે ને? અન્યાય કર્યો બલિરાજા સાથે. છળ કર્યો. 3 પગલા જમીન માગી, અને પછી 3 વામનના પગલામાં જમીન માગી, અને પછી 3 વિરાટ પગલાં કરી નાખ્યા. બધું પતી ગયું. ક્યાં 3 પગલાં, હવે ત્રીજું પગલું ક્યાં મૂકવું? એક તો પહેલાં એ આપી, અને પછી સામેથી શું કહે છે? વિરાટ બની ગયા. 1, 2, 3 એમાં બધું પતી ગયું. હવે કહે છે 2માં જ પતી ગયું. 2 પગલામાં જ બધું એમણે કવર કરી લીધું. પછી કહે છે ત્રીજું ક્યાં મૂકવું? તો બલિરાજા સમજી ગયા કે આ ભગવાન મારે સુધારવા આવ્યા છે. મારી પાસે માગે છે, હઠ કરીને માગે છે, તો હું આ તક કેમ ગુમાવું? એના ગુરુએ બહુ ના પાડી, શુક્રાચાર્યએ બહુ જ ના પાડી કે તને આ છળ, આ વિષ્ણુ છે, આ વામનના રૂપમાં કોણ છે? છલિયા, છળ કરનાર વિષ્ણુ છે. તું સમજી જા આજે. તો કે નહીં સમજુ. ભલે છળ કરે છે તો પણ ભગવાન છળ કરે છે. છળ કરવાનો પણ કોણ કરનાર? છળ કરનાર છે કોણ? મારી સાથે છળ કરનાર ભગવાન છે. તો છળી જવું મીન્સ કે હું તૈયાર છું. અને એમણે કહ્યું મારા માથે મૂકો તમારે ત્રીજું મસ્તક અહીંયા મૂકો. અને સીધું ભગવાને દબાવ્યું અને પાતાળમાં જતો રહ્યો. અને રાજ્ય મળી ગયું ઇન્દ્રને. પક્ષપાત કર્યો
અને પછી પોતે બલિરાજાના દરવાન બનીને રહ્યા કે હું આવીશ ભેગો. અર્થાત આ 9 પ્રકારની ભક્તિ. નવદા ભક્તિ, શ્રવણાધિક નવ ભક્તિ દ્રઢાઈ, શ્રવણ વગેરે 9 પ્રકારની ભક્તિ. મમ લીલા, બસ સંતોના ચરણમાં પ્રેમ હોય, મન અને વચન કર્મથી ભજનનો દ્રઢ નિયમ. ભજનનો નિયમ આજે કર્યું ને પછી 15 દિવસે ને પછી મહિને, આજે થોડોક ગમ્યો સત્સંગ કર્યો, પછી મહિને, પછી મહિને, નિયમ. ટૂંકમાં જીવનની પ્રાયોરિટી નક્કી થઈ જાય, શું અગત્યનું છે એ નક્કી થાય, એને વળગેલા રહીએ. આ વળગેલા રહેવું ને એ આપણી કમિટમેન્ટ બતાવે છે. શું બતાવે છે? કમિટમેન્ટ. એટલે પછી બીજું બધું એની પાસે ગૌણ બની જાય. પેલું આ મારે માટે આ. ઘણા લોકો નિયમ પ્રમાણે પણ નિયમ મિકેનિકલ ના બની જાય એ જોવાનું. યાંત્રિકતા ના આવી જાય, બસ કરવાની છે પૂજા એટલે ઊંધું નાખીને કરી નાખી. એ સારું છે, નિયમ પ્રમાણે કરો છો, પણ એ નિયમ સાથે ભાવ આવે. એ ભાવ છે ને પ્રયત્નપૂર્વક લાવવો પડે છે. નહીં તો દરરોજે એકની એક વસ્તુ કરીએ ને તો યાંત્રિક બની જાય. ધીમે ધીમે એમાં ભાવ લાવો. જેનાથી ભાવ આવતો હોય એ પ્રયત્ન કરી ભાવ લાવો તો મન ક્રમ વચન ભજન દ્રઢ નિયમા. અને જેના માટે કોણ છે? ગુરુ. ભગવાન શું છે? એના માટે બધું. એ ભગવાન એના ગુરુ, ભગવાન એના પિતા, ભગવાન એના માતા, બંધુ, પતિ, દેવ, બધું જ ભગવાન. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ સર્વમ મમ દેવ. તમે જ મારું સર્વ છે. તુલસીદાસજી કહે છે ને, જે સંબંધ તમને ગમે એ રાખો, મારે તો તમારી સાથે જ સંબંધ છે. તમને જે ભાવે એ સંબંધ રાખીને પણ મારો ઉદ્ધાર કરો. બસ આ પ્રકારે જે મારી સેવામાં લાગેલા છે. અને છેલ્લે કે છે મમ ગુણ ગાવત પુલક શરીરાગત ગત ગિરા નયન નીરા કામ આદિ મદ દંબન જાકે તાત નિરંતર બસ મેં તાકે. જે સદા ભગવાનના ગુણ ગાતા, જો યાંત્રિકતા નથી, મિકેનિકલનેસ નથી આવી ગઈ, એટલે શું કરે છે? ભગવાનના ગુણ, લીલા, સ્મરણ એ સાંભળતા જાય, કરતા જાય, એમ શરીર છે ને પુલકિત થાય, રોમાંચ જન્મે, આંસુ આવે, ગદગદ થઈ જાય, ગાંડા થઈ જાય. જમાડવા માંડે તો કેટલું આ ભક્તો ગાંડા હોય, ગદગદ થઈ જાય, નેત્રોમાંથી આંસુ વહે, અને ક્યાંય કોઈ કુટિલતા ના હોય, ભક્તમાં કોઈ કુટિલતા ના હોય. બસ આવા જે છે એ ભક્તિ ધરાવે છે. એ મેં ભક્તિ એમને આપી છે. ભક્તિનું દાન, એમ સુતીક્ષણજીએ માગ્યું ને, ભક્તિનું દાન કરો, મારે બ્રહ્મલોક ના જોઈએ, અને ભક્તિનું દાન કરો. બસ આવા જે છે તાત નિરંતર બસમે તાકે. શું વાત કરે છે? હે પુત્ર, હે ભાઈ. તાત ઘણીવાર પુત્રને પણ તાત કહેવાય, ભાઈને પણ તાત કહેવાય. હે તાત, હું આવાની સતત વશમાં છું. આવા લોકોએ મને વશ કરી દીધો છે. જે ભગવાનની આંગળી ઉપર નચાવે એ કેવા હોય? એવા ભક્ત ભગવાનની આંગળી પર નચાવે. યશોદાજી બાંધી દે, યશોદાજીને કશું બાંધી દે, લાકડી લઈને પાછળ દોડે, બધું કરે. ભગવાન હોશે બંધાય, હોશે બંધાઈ જાય. બાંધવા વાળું, મને બાંધવા વાળું કોણ છે આ જગતમાં? તો આવા બસ છેલ્લે કે છે વચન કર્મ મન મૂરી ગતિ
भजनु करहि निष्काम तिनके हृदय कमल महु करहु सदा विश्राम सियावर रामचंद्र की जय पवन सुत हनुमान की जय बोलो भाई सब संतन की जय। जेने कर्म वचन અને મનથી મારી જ ગતિ છે। મનમાં પણ હું, વચનમાં પણ હું, કર્મમાં પણ હું, જે નિષ્કામ ભાવથી મારું સતત ભજન કરે છે। તિનકે હૃદય કમલમાં હું કરઉં સદા વિશ્રામ, એમના હૃદય કમળમાં હું આરામ કરું છું। ભગવાનનું બેડરૂમ કોણ? ભક્તનું હૃદય। નીકળ્યું જ નહીં ત્યાંથી, અમુક જગ્યાએ તો આવે જ નહીં અને અમુક જગ્યાએથી નીકળે જ નહીં। આ ભગવાનને આવા હૃદયમાં રહેવું બહુ ગમે। ખબર છે ને, વાલ્મીકીજીએ બહુ બધું કીધું, આવું હોય ત્યાં તમે રહો છો, આવું હોય ત્યાં રહો છો, જ્યાં દયા છે ત્યાં રહો છો, અહિંસા, એવું કેટલુંય કીધું। અહીં ભગવાન પોતે કહે છે કે આવા જે છે મન વચન કર્મથી એક જ ગતિ, મધ્યાજી મામ નમસ્કુરુ મન્મના ભવ મદભક્ત ભવ। ભગવાને બેઠો બસ મારું ભજન કર, મારો ભક્ત બન। આવું બનીશ તો હું તારા હૃદયમાં જ હંમેશા। એટલે ભક્તોએ ચમત્કારો કરે, ભક્તો ચમત્કારો કરે, ભક્તોથી થઈ જાય ચમત્કાર। આ તું જીવી જા તો એ જીવી જાય, મરેલાને જીવિત કરે। ભક્તો પાસે આવી શક્તિ ક્યાંથી આવે? ભગવાન એમને હાજર હાજર છે, એના બોલ ના ઉથાપે, એની લાજ ન જવા દે। કારણ કે ભક્ત એની ક્રેડિટ, એને બધી ક્રેડિટ મારે આપવાની છે, એની રિસ્પોન્સિબિલિટી મારી છે। એટલે આના હૃદયમાં સદા હું હાજર છું, સદાય હાજર હું છું। તો આ પ્રકારે ભગવાન ભક્તિની વાત કરી। આ સાંભળી લક્ષ્મણજીને બહુ આનંદ આવ્યો। ભગતિ જોગ સુનું અતિ સુખ પાવા। લક્ષ્મણજી બહુ ખુશ થઈ ગયા અને ભગવાનના ચરણમાં મસ્તક નમાવે છે। આ પ્રકારે સત્સંગ ચાલ્યો ઘણા બધા દિવસ પછી। હવે કથા એ ટર્ન લે છે, મુખ્ય વસ્તુ તરફ હવે આગળ વધે છે। હવે શરૂ થયું, હવે મુખ્ય વસ્તુ શરૂ થાય છે, તો એ હવે પછી કથામાં આવશે। ઓમ શ્રીમદ રામચરિત્રમાનસમિદં ભક્ત્યાવગાહન્તી તે સંસાર પતંગ ઘોર કિરણૈઃ દહ્યન્તિ નો માનવાઃ। ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિ। હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ। હરિ ઓમ।